તો સવાર સવાર પડી ગઈ છે એમ ના? વેદાળા મામાને ઘેર જોઈએ તમારા વિડીયોમાં કેવું રહે છે બાબા. નહીં તો કાર્યક્રમમાં આવું છે કે હવે વેકેશન પડી ગયું છે, પહેલાં આપણે જતા હતા મામાને ઘેર, હવે મામાને ઘેર પણ અહીંયા આવ્યા છે, તો જોઈએ શું રહે છે કેવું રહે છે બાબા. બે દાડા ત્રણ દાડા જેટલા દાડા રે આખું વેકેશન ત્યાં સુધી એમનો પ્રસંગ કરાવો. સરસ સરસ ખાવ ખાવ. ટમ્બલિંગ ટાવર તો કોણ જીતશે ખબર નહી. ચલો ચલો સરસ સરસ બધું કામ કમ્પ્લીટ કરો. હું રમું છું ને અહીંયા, હું ધ્યાન રાખું છું કોઈ ચીટિંગ કરે છે કે નહીં. વાહ ચલો મારો કાર્યક્રમ હજી બે ત્રણ ભેગા કર્યા છે ને, હજી બીજા બે ત્રણ આવે છે બરાબર. જો આવું બધું બતાવું તમને, બન્યા રહેજો. એમ ભાઈ ભાણિયા બોલાવીને આ બધું કામ કરાવો છો સરસ દાણા આવી ગયા છો અને આખું વરસ ચાલશે. આવું બધું છે, બીજા હજી આયા નથી, રસ્તામાં છે, આવે છે. ચલો ગેમમાં નવા મેમ્બરો એડ થયા છે. એક ટાવર બનાવવા માટે 5 એન્જિનિયર આયા છે. ફાઇનલી બધા ભેગા થઈ ગયા બરોબર, હવે જોઈએ શું થાય. ચલો ભાઈ ઉનો આવ્યું છે મારા પાછો. ખતમ.
શું છે આમાં? બટેકા છે પણ હવા ભરે છે. વાહ. તો આ પ્રમાણે આપડે રાતે અડધી રાતે પતશે ને તમારી ગેમ? મારા બી 6 પડ્યા. જોઈએ કોણ કેટલી ખાય છે. સરત નહીં લગાવતા પણ આવું બધું છે. અને જો ગાઈસ, હું હોશિયારી મારવા છે ને આવું નાનકડું લઈને આવ્યો છું, બરાબર. તો આ સેલ્ફી સ્ટીકે બની જાય, આમ નાનું એ થઈ જાય. અને નાનકડી ઉપર લાઇટ બી આપી છે, જે લાઇટ બહુ મતલબ નથી પણ લાઇટ છે, બરાબર. તો આવું બધું છે. થોડો વિડીયો બનાવવા માટે અપગ્રેડેશન કર્યું છે આપણા આવું નાનું સેલ્ફી સ્ટીક વાળું, બરાબર. અને અરે વાહ, પુદીનો ગરમ થાય છે. હજી હજી થોડો નાખો. આમ શું રોમ રોમમાં છે ને પુદીનો આવવો જોઈએ ચામાં. શું ખાશું કાલે? કાલે પિઝા ખાશું. બરોબર, લેટ્સ સી કાલનો દાડો કેવો નો ઉગે છે. કોને કોને ભાવે છે પિઝા? પાણીપુરી ભાવે છે ને બધાને? બસ જોશ રાખજો, બનાવશે બનાવશે. મામી ને પિયા બનાવે છે. હા ભાઈ, એ ભાઈ રિક્વાયરમેન્ટ આવી છોકરાઓની, જલ્દી બનાવો. તો ફિયાની મામીની દુકાન 7:30 ખોલશે, બરાબર. 7:30 પાણીપુરીની લારી ખોલવાના છે, ત્યાં સુધી ગેમ રમો. ચલો બાય બાય. મજા આવી પણ આમ માહોલ સરસ રહે છે. અને બે મારા ભાણિયા છે, બે હેમાંગીના ભત્રીજા છે, અને બે મારા મામાના છોકરાને લઈને આવ્યો છું. તો આજે બે મોટા છે ને મારા મામાના છોકરા છે. તો 1.5 કલાકથી ગેમ ચાલી રહી છે, હજી પતી નથી. અને આપણે અરે તો ગેમ છોડીને મેદાન છોડીને ગેમ જ પતી લીધી છે. તો કેવું રહ્યું, મજા આવી? પહેલી પરિધિ છે, બીજો હું હતો પોતે, ત્રીજો તું હતો, તો તું બીજો હતો, વિરલભાઈ બીજા હતા. વાહ વાહ. અને ચોથી હું હતી. બરોબર, આવું બધું છે. તો 7 જણામાં લૂડો રમીને જોયું અને નક્કી કર્યું કે આજ પછી ના રમાય કોઈ દિવસ આ રીતે, બરોબર. કારણ કે ભેગું જ થાય એવું નહીં એમાં. 7 જણા નહીં 6 જણા. અને શીખવા એવું મળ્યું કે જ્યાં સુધી પેલા પગ ખેંચવા વાળા હોય ત્યાં સુધી તમે આગળ ના જઈ શકો, બરોબર. આવું બધું છે. તો છોકરાઓને તો ઠીક છે પણ પકોડી મને જ ભાવે છે એટલે જ રાખી છે. ભાવે છે. ચલો.
તો કેવી લાગી પકોડી? કેવી લાગી? ફરીથી ભાઈ પકોડી રેયાજ પેટમાં ઠંડક થઈ? ઠંડક થઈ? તને કેવી લાગી? મસ્ત મસ્ત. ચલો બધા ભેગા થઈને માંગીને થેન્ક યુ કહી દો. વાહ વાહ. ચલો ચલો. શું આ તો શું આવું થેન્ક યુ કેવડાય? એટલે બીજી વાર બનાવો ને ફટફટ ઉત્સાહથી, એના માટે હોય બરોબર. તો ગાઈસ લાઈટો જોઈને ખબર પડી ગઈ હશે, એક અચારનું ગાર્ડન છે. બોલ યસ કે નો? યસ ભાઈ, યસ ઉપડો. ચાલો ભાઈ બોલ. શું? એક મિનિટમાં પકડી. ઓકે. તો ડાયરેક્ટ ખાલી આમ પકડામ પકડી કે પછી એક જણનો આઉટ થાય એટલે પછી બે જણ ભેગા થઈને કરશે? શું કરું? ભેગી સા કર. નહીં, છૂટી સા કરશે. ભેગા તો હાથ પકડી કંટાળો આવે. ભેગી માં મજા. ના ના, છૂટી રાખ, છૂટી રાખ. ના, ભેગી મજા. એ બે પકડ. આપણે યાર છૂટી સા કરો. ઓકે ભાઈ, છૂટી સા કર. છૂટી સા કર એટલે એક ને આઉટ કરી લે બધા. ના, એક ને આઉટ થઈ ગયું ને. જેને આઉટ કરશે ને એ હાથ પકડી લે. ભાઈ જો જો હાથ પકડ્યા વગર પણ પકડવાનું. જો કામ છે અને ભેગા ના આઉટ. ચલો કોણ પેલા વિરલ નો છે ને? ચલો તો વિરલ ક્યાં પકડવાનો? તો હવે વિરલ પકડવા આવશે બધાને. કોણ? એક રાઉન્ડ થયો ગેમ નો. શું છે બધાની હાલત? મારા પિંકી ભિયા મન પકડ. હું એમને પકડવાનો હતો તો એ મા ઉપર પકડ્યા તો હું આખો ઘૂમી ગયો. ઓ બાપ રે. અને હું લાસ્ટ માં હું જીત્યો. હા, એનર્જી લેવલ તમારું આ રીતનું થઈ જાય. ડિંકી ભિયાની હાલત જો. ડિંકી ભિયાની ભૂત બનીને બેઠા છે. હમ હા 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 હા. શ્વાસ ફૂલી ગયો. વોટ ટાઈમ કે વાટ ભાગે. તો વિરલ નો દાવ હતો. સૌથી પેલા વિરલ કોને પકડ્યો છે? કોપી દીદી. ચલો, સૌથી માસૂમ શિકાર કોપી દીદી. માસૂમ શિકાર તો રેલા ઉતરો. કોઈ નહીં, 10 મિનિટ નો બ્રેક. એ ટપુ કે પાપા, ટપુ કહા ગયા. ચલો નેક્સ્ટ કોણ કરશે? પરિધી. એ પણ વિડિયો માં. ચલો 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 ચલો. તું છોટી બચ્ચી હો કા? કોણ ખાશે? ચલો નેક્સ્ટ કોણ કર. ચલો એ માંગી. આસમાં એ ભી બોલે હું 10 તક ગણું છું, તું અહીંયા નહીં આયે ને તો હું તને બહુ જ મારી. ઓ બાપ રે. ચલો સ્ટીવ રે દમ દમ. અરે અરે આ દયા કામ પે જાના પડતા હે, પૈસે કોણ દેગા? એસો કરતે મન જકી દે. બેઠી જઈએ આપણે રમીએ. હવે હવે ઘરની વાત. હેમાંગી ચાલ આપણે આમાં આમ નાક દઈએ, ધઈ પૂરી બનાવીએ. હું બનાવી લઉં પછી ભૂવા બોલે. ના ના, તમે ખાઈ લે. ચાલો ચાલો. ચલો
ઘરે છે દલાલ માં. બબીતાજી બબીતાજી ચાલો ગ્રેટ ગ્રેટ નાઇસ ગાઈસ ફાઇનલી ડે એન્ડ થાય છે. ડે એન્ડ નહીં, હમણાં મારી આઈસ્ક્રીમ બાકી, આઈસ્ક્રીમ બાકી છે બરોબર, અને ગોળા સાથે કેવો છે ફરીથી મસ્ત છે ને પપ્પુ તારી આઈસ્ક્રીમ બાકી. સારું પાણી હતું ને તારું તો પાણી બે જીતે હમ. હા પાણી સાફ સુથરું પાણી. નાઇસ નાઇસ. હાથ ધોઈ નાખો. હા બહુ મજા આવી. લાવ ચાલો મને ભી આપો. લે કેટલા લાય. હવે હાથ ધોઈએ તો થોડું મસ્ત. અરે યાર મો ચાલો હવે પર બરફ તો હોય ને. રેડી ચલો. ઓ ભાઈ યાર ભાઈ સાહેબ અંકલ કે સામને સે ઇતના બડા બરફ લે આયા. અભી જાઉં કે ના જાઉં. ચલો બાય બાય. બસ હવે બીમાર પડીશ ના ખાઈશ. ઓય છોકરીઓ. એ છોકરીઓ. એ ચલ બસ. ચલા ટડા. શું લઈ આવ્યા તું? ચોકલેટ શેક વિથ આઈસ્ક્રીમ વિથ ચોકલેટ શેક. તમારે કઈ ખાવું છે? કુલ્ફી ખા. તો આવો મસ્ત દિવસ રહ્યો છે બરોબર ઓલમોસ્ટ. અને આજના વિડીયોમાં આટલું રાખીએ. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અને તમારા ઘરે બી પાણી આવતા હોય તો કહેજો કેવી રહે છે સ્ટોરી બરોબર.